હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે સેવઈની એક નવી જ રેસીપી બનાવવાના છીએ, જેનું નામ છે કુનાફા। એના માટે મેં અહીંયા એક બાઉલમાં 1.5 પેકેટ જેટલી જે ઝીણી સેવ આવે છે શેકેલી એ લીધી છે। જો તમારી પાસે શેકેલી સેવ ન હોય તો એને તમે 1 થી 2 ચમચી ઘીમાં ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે શેકી લેવાની। હવે એને આપણે હાથેથી આવી રીતના તોડી લેવાની છે નાના નાના ટુકડામાં। એકદમ સાવ ભૂકો નથી કરવાનો, આવી રીતના એક સરખા નાના ટુકડા થાય એવી રીતે હાથેથી તોડી લઈશું। હવે અહીંયા મેં 4 મોટી ચમચી ઘી લીધું છે, એમાં 1 ચપટી ઓરેન્જ ફૂડ કલર ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દઈશું। તો અહીંયા ઘી ને કલર મિક્સ થઈ ગયો છે। હવે આપણે જે સેવઈ તોડીને રાખેલી હતી એની અંદર આ ઘી ઉમેરી દેવાનું છે અને પછી હળવા હાથની મદદથી જ મિક્સ કરશું। જો ચમચ કે સ્પેટુલા લેશો તો સેવઈનો વધારે ભૂકો થઈ જશે, એટલે હળવા હાથે આવી રીતે બધી સેવઈમાં ઘીનું મિશ્રણ મિક્સ કરી લઈશું। ઓરેન્જ ફૂડ કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમે એકલું ઘી પણ ઉમેરી શકો છો। ઘી સરસ મિક્સ થઈ ગયું છે, એને સાઈડ પર રાખી દઈશું। હવે અહીંયા એક કઢાઈ લીધી છે, એમાં 400 ml એટલે કે 2 કપ જેટલું દૂધ લીધું છે। એમાં 2 ચમચી કોર્નફ્લોર અને 1 ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે। એને આપણે વિસ્કરની મદદથી કે ચમચાની મદદથી સરસ મિક્સ કરી લેવાનું। ગાંઠા રહિતનું મિશ્રણ રહીએ એવી રીતનું મિક્સ કરવાનું છે। આપણે લોટ અને દૂધ સરસ મિક્સ થઈ ગયું છે, એમાં હવે ખાંડ ઉમેરી દઈશું। અહીંયા મેં 4 થી 5 ચમચી જેટલી ખાંડ લીધી છે। ખાંડ પણ આવી રીતે સરસ મિક્સ કરી લેવાની અને પછી ગેસની ફ્લેમ ઓન કરવાની છે અને મીડિયમ ટુ લો ફ્લેમે આપણે આ દૂધને સતત હલાવતા જઈ અને ઉકાળવાનું છે। પહેલાં બધી વસ્તુ આપણે ગેસ બંધ રાખીને જ ઉમેરવાની છે। 1 થી 2 મિનિટમાં જ તમે જોઈ શકો છો દૂધ સરસ ઘટ થવા લાગ્યું છે, ચમચાના પાછળની સાઈડે કોટ થવા લાગ્યું છે। હવે એમાં આપણે અડધો કપ મલાઈ ઉમેરી દઈશું। તમે જે બહારનું ક્રીમ મળે છે બજારમાં એ પણ અડધો કપ ઉમેરી શકો છો, અથવા ઘરની મલાઈને ફેટી એને ઉમેરવાની। અને હવે ચીઝ ક્યુબ ઉમેરવાના છે। અહીંયા મારી પાસે પ્રોસેસ ચીઝ છે, એને મેં ખમણી લીધું છે। તમારી પાસે કોઈ પણ ચીઝ હોય, ચેદાર ચીઝ, પ્રોસેસ ચીઝ કે ચીઝની સ્લાઇસ હોય તો એ પણ ઉમેરી શકો છો, અને જો તમારી પાસે ક્રીમ ચીઝ હોય તો એ બેસ્ટ ઓપ્શન છે। આવી રીતે એને ચીઝને પણ સરસ મિક્સ કરી લઈશું અને આપણે આ મિશ્રણને હવે 1 મિનિટ માટે જ પકાવવાનું છે। આ મિશ્રણને આપણે મીડિયમ ટુ લો ફ્લેમે જ પકાવવાનું છે અને સતત હલાવવાનું છે, જેથી કોર્નફ્લાવર નીચે બેસી ન જાય। કોર્નફ્લોર અને કસ્ટર્ડ પાવડર બેયની કચાશ જતી રહે એટલું જ આપણે આ પકાવવાનું હતું મિશ્રણ। હવે આ મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને મિશ્રણ ઠંડુ થવા દઈશું। હવે અહીંયા શુગર સિરપ માટે એક વાસણમાં 1 કપ ખાંડ અને 1.5 કપ પાણી લઈ અને આવી રીતે ખાંડ ઓગળે એટલું જ આપણે મિશ્રણ ઉકાળી લઈશું। હવે આપણે કુનાફાને અસેમ્બલ કરીશું। એના માટે એક નોનસ્ટિક પેન લેવાની છે નાની, એમાં સેવઈને નીચે પાથરી લેવાની છે। પહેલાં આપણે પેનને ઘીથી ગ્રીસ કરવાની છે, પછી જે આપણે ઘીના મિશ્રણવાળી સેવઈ હતી એને આપણે સરસ રીતે 1 ઇંચની જાડાઈ જેટલું મિશ્રણ પાથરી લેવાનું છે। પછી આવી રીતે ચમચા, ગ્લાસ કે ચમચીની મદદથી એને હળવા હાથે આવી રીતે એકદમ પ્રેસ કરવાની છે અને સાઈડની કિનારીઓને પણ સરસ સેટ કરી લેવાની છે। શરૂઆતમાં ઘીથી એટલે ગ્રીસ કરવાની, પછી આપણે એને પલટાવવામાં સરળતા રહે। હવે જે આપણે મિશ્રણ તૈયાર કરેલું દૂધનું એ ઠંડુ થઈ ગયું છે, એને આપણે આ તૈયાર કરેલી સેવઈ ઉપર સ્પ્રેડ કરી દઈશું। આનું પણ સરસ 1 ઇંચ જેટલું લેયર રહે એટલું પાથરવાનું છે અને કિનારીઓનો થોડો ભાગ આપણે છોડી દઈશું। તો ફ્રેન્ડ્સ, આ કુનાફા
ઓવનમાં તો બેક કરી જ શકાય છે. તમે આવી રીતે પ્રિપેર કરી ઓવનની ડીશમાં અને 150 ડિગ્રી ઉપર 12 થી 15 મિનિટ માટે બેક કરશો તો પછી તો વાત જ શું, ફટાફટ કામ થઈ જશે તમારું. પણ જો ઓવન ન હોય તો કેવી રીતે કરવું એની રીત હું અહીંયા તમને બતાવું છું. તો આ નોનસ્ટિક પેનમાં આપણે સેવઈ, પછી દૂધના મિશ્રણનું અને પછી ફરીથી ઉપરથી જે આપણું દૂધનું મિશ્રણ હતું એ ઢકાઈ જાય, કોટ થઈ જાય એવી રીતે ફરી વધેલી સેવઈને આપણે પાથરી દઈશું અને ફરતા બાજુથી અને ઉપરની સાઈડે હળવા હાથે પ્રેસ કરી અને સરસ સેટ કરી લઈશું. હવે આ મિશ્રણને આપણે ધીમા ગેસે 2 થી 3 મિનિટ માટે શેકી લેવાનું છે. આવી રીતે એક બાજુથી શેકાઈ જાય પછી ઉપર મેં નોનસ્ટિક તવો મૂકી અને એમાં પલટાવી લીધું છે. તમે જોઈ શકો છો નીચેની સાઈડ સરસ લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે બીજી સાઈડે પણ આપણે ઢાંકીને 2 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા બીજી સાઈડ પણ આપણી કુનાફા શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે એના ઉપર આપણે તૈયાર કરેલી શુગર સિરપ રેડવાની છે. તો અહીંયા આખા કુનાફા ઉપર આપણે ઉપરની સાઈડે શુગર સિરપ રેડી લઈશું. એના ઉપર હવે જે કોપરાનું ઝીણું ખમણ આવે છે ડેસિકેટેડ કોકોનટ એ થોડું ભભરાવી દઈશું અને ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ તમારી પાસે જે અવેલેબલ હોય એ ઉમેરી શકો છો. તો અહીંયા હું તમને કટ કરીને બતાવી રહી છું. આપણું કુનાફા સર્વ કરવા માટે રેડી છે. તો ફ્રેન્ડ્સ, સેવઈની એક નવી જ મીઠાઈ કુનાફા બનીને રેડી થઈ ગઈ છે. કુનાફા આમ તો ઓવનમાં બેક કરવામાં આવે છે, પણ આપણે આ સેવઈની નવી મીઠાઈ ઓવન વગર પણ આપણે તૈયાર કરી શકીએ છીએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો બંને સાઈડે સેવઈ અને વચ્ચે આપણે જે કસ્ટર્ડવાળા દૂધનું બેઝ તૈયાર કરેલું એ કેટલું સરસ લાગે છે દેખાવમાં. મારી આ રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જણાવજો. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.